અને હવે એક મહત્વપૂર્ણ ખબર આવી રહી છે. ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સી એક તપાસમાં મોટો ખુલાસો કર્યો છે, જેમાં ચીન અને પાકિસ્તાનની મોટી ચાલનો પર્દાફાશ થયો છે. તપાસમાં બહાર આવ્યું છે કે ચીન અને પાકિસ્તાન ન્યુક્લિયર ફ્યુઅલ મોકલતું હોવાનું સામે આવ્યું. ન્યુક્લિયર ફ્યુઅલ એટલે કે જે બળતણનો ઉપયોગ અને હેતુ, હાલ અંગે તપાસ પણ ચાલી રહી છે. ન્યુક્લિયર ફ્યુઅલ મળતા હાલ સુરક્ષાને લઈને સઘન તપાસ ચાલી રહી છે. 18 નવેમ્બરે ચોક્કસ બાતમીના આધારે DRIના અધિકારીઓએ સિંગાપુરના ફ્લેગવાળા જહાજમાં માલસામાન જપ્ત કર્યો. આ તપાસમાં પાકિસ્તાનનો કરાચી ન્યુક્લિયર પાવર પ્લાન્ટ K2 શાંઘાઈમાં ચીનના ન્યુક્લિયર એનર્જી ઇન્ડસ્ટ્રીમાં માલની નિકાસ કરી રહ્યો હતો. કન્સાઇનમેન્ટમાં 7 કન્ટેનર હતા, જેમાં પ્રત્યેક 4 બેરલ હતા. જોકે પ્રાથમિક તપાસમાં કન્ટેનર ખાલી હતા અને તેનો ઉપયોગ ચીનમાંથી પરમાણુ બળતણના પરિવહન માટે કરવામાં આવ્યો હતો. ચીને થોડા મહિના પહેલા તેને સીધું પાકિસ્તાન મોકલ્યું હતું. ઈંધણનો ઉપયોગ કર્યા પછી પાકિસ્તાને સ્થાનિક કાયદાઓની અવગણના કરીને ખાલી કન્ટેનરને વાણિજ્યિક દરિયાઈ માર્ગે પાછા પરિવહન કરવાનો પ્રયત્ન કર્યો, કારણ કે માલવાહકે ભારતીય નિયમોનું ઉલ્લંઘન કર્યું હતું અને સુરક્ષાને નુકસાન પહોંચાડ્યું હતું. હાલમાં પરમાણુ બળતણનો ઉપયોગ વીજ ઉત્પાદન કે શસ્ત્રો બનાવવા માટે હતો, તે અંગે તપાસ ચાલી રહી છે. અગાઉ પણ ફેબ્રુઆરી 2020માં કંડલા બંદરેથી હોંગકોંગના ઝંડા સાથેના જહાજમાંથી 10 કરોડથી વધુની કિંમતનો શંકાસ્પદ સામાન મળ્યો અને એ શિપમેન્ટને ચીનના જિયાંગથી બંદરેથી લોડ કરવામાં આવ્યું હતું. હાલમાં DRIએ ન્યુક્લિયર ફ્યુઅલ અંગે સંબંધિત સંસ્થા અને સિંગાપુરની શિપિંગ કંપનીને નોટિસ મોકલી છે. હેડ ક્લાર્ક પરીક્ષા પેપર લીક કેસમાં મોટા ખુલાસા થયા છે. સૂર્યા ઓફસેટથી પેપર લીક થયું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ન્યૂઝ 18ની ટીમ સુપરવાઇઝર કિશોર આચાર્યના ઘરે પહોંચી. સૂર્યા ઓફસેટના સુપરવાઇઝર છે કિશોર આચાર્ય, અને કિશોર આચાર્ય 35 વર્ષથી ઓફસેટમાં કરે છે નોકરી. ન્યૂઝ 18 પર કિશોર આચાર્યના પરિવારજનોનું નિવેદન, પેપર લીક કરવા કોઈનું દબાણ હોવાની પરિવારને શંકા છે. પરિવારજનો ઘટના અંગે અજાણ હોવાનું કહી રહ્યા છે. પેપર લીક કેસમાં જે કિશોરભાઈ આચાર્ય કે જે સુપરવાઇઝર હતા, જે પેપર જ્યાં આગળ છપાતું હતું તે પ્રિન્ટિંગ પ્રેસના જે સુપરવાઇઝર હતા, તેમના ઘરે ન્યૂઝ 18 ગુજરાતી પહોંચ્યું છે. તેમના પત્ની અને તેમના પુત્ર છે, તેઓ અત્યારે અહીંયા હાજર છે. તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા કિશોરભાઈના જે પુત્ર છે તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું? આપ હવે આ કેસમાં શું માની રહ્યા છો? આપના પિતાની ધરપકડ કરવામાં આવી છે. મારું નામ પ્રશાંત આચાર્ય છે, અને હજુ અમને કોઈ જાતની જાણકારી નથી કે કઈ રીતના કેસ છે, શું છે. એ કંઈક ફાધરને મળવા દે તો અમે કંઈક નિરાકરણ લાવી શકીએ એના માટે. અત્યારે તપાસ ચાલુ છે તો એ રીતના અમે કંઈક કરી શકીએ એમ. કેટલા સમયથી તેઓ આ જગ્યા ઉપર નોકરી કરે છે? તેમના માલિક કોણ છે? સમગ્ર હકીકત શું છે? એમના માલિક છે મુદ્રેશ પુરોહિત, અને એ 31-32 વર્ષથી ત્યાં જોબ કરે છે અને રિટાયર્ડને 1 વર્ષ બાકી છે. આપના ધ્યાનમાં એવું કઈ ખરું કે મુદ્રેશ પુરોહિત છે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે અગાઉ કોઈ પેપર લીક થયું હતું તેમાં એમનું નામ આવ્યું હતું? ના, પેલા એક વાર એ જઈ ચુક્યા છે મુદ્રેશ પુરોહિત, પછી એ ખ્યાલ નથી બીજી વાર નું. કોઈ મુદ્રેશ પુરોહિત જોડે કોઈ સંપર્ક થયો હોય આ બાબતને લઈને આજે પેપર લીક થયું એમાં? ના, અમારે કોઈ એમનો સંપર્ક નથી થયો. તમારા પિતાનો જે લાખો રૂપિયાની લેવડ દેવડ થઈ તેમાં પણ ક્યાંક રોલ હોય, અથવા તો પેપર લીક કર્યું તેમાં પણ રોલ હોય તેવું પણ સામે આવી રહ્યું છે. આપનું શું માનવું છે? કોઈએ દબાણવશ તેમને ભરાવ્યા હોય અથવા તો સીધો તેમનો કોઈ રોલ હોય, આપનું શું માનવું છે? આપને કોઈ વાતચીત થઈ હતી પિતા સાથે? ના ના, આમાં સંડોવણી હોય શકે છે, ભરાવવાની બી કોશિશ કરી શકી છે, એ રીતનું છે એમાં. બેન, આપનું શું માનવું છે? છેલ્લા કેટલા દિવસથી આપનો સંપર્ક છે તે આપના પતિ સાથે થતો હતો, છેલ્લે શું વાતચીત થઈ હતી? કશી વાતચીત થઈ જ નથી. કોઈ અમને ઘરે આવીને કઈ વાત, પ્રેસની વાત પ્રેસમાં હોય અને બહારની વાત ઘરની વાત ઘરમાં જ હોય. અમે કોઈ દી વાત કરતા નથી અમને કશી. એ કે તમારે શું જાણે કરવું છે એટલે અમને કોઈ કીધું જ નથી કશું. પોલીસ ક્યારે તેમને લઈ ગઈ હતી? 11:30 પરમ દિવસે 11:30. આપનું શું કેવું છે? હોય શકે બીજાની સંડોવણીના લીધે એમને કંઈક દબાણમાં કંઈક કર્યું હોય, એ બની શકે. આજે કિશોરભાઈના પરિવારજનો છે કે જેઓનું જણાવવું છે કે તેમના પિતા છે તે નિર્દોષ છે, પરંતુ કોકના દબાણવશ તેમને ભરાવવામાં આવ્યા હોઈ શકે, અથવા તો જે પોલીસ છે તે પોલીસે અત્યારે કાર્યવાહી તો કરી રહી છે, પરંતુ મુદ્રા ઓફસેટના જે માલિક છે તેઓની પણ ક્યાંક ને ક્યાંક સંડોવણી હોઈ શકે તેવું તેમના પરિવારજનોનું માનવું છે. હાલ સમગ્ર બાબતને લઈને ગાંધીનગર જિલ્લા પોલીસ અને સાબરકાંઠા પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે આગામી દિવસોમાં અનેક આરોપીઓ પકડાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે હરમેશ સુગડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, સાણંદ.
પેપરલીક કાંડમાં હેડ ક્લાર્કનું પેપર સાણંદની સૂર્યા ઓફસેટ નામની પ્રિન્ટિંગ પ્રેસમાંથી ફૂટ્યું હોવાનો ખુલાસો થયો છે. આ પ્રિન્ટિંગ પ્રેસ સાણંદ નજીક આવેલા ઇયાવા ગામ પાસે આવેલ છે, જેનું સંચાલન બોપલ આંબલીમાં આવેલ ઓફિસથી થાય છે, જ્યારે છાપકામ સાણંદ ખાતેના પ્રિન્ટિંગ પ્રેસમાં થાય છે. પોલીસે ધરપકડ કરેલ આરોપી કિશોર આચાર્ય આ પ્રેસમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે, જે મણિપુર વડ ગામનો રહેવાસી છે. ઇઠ્યાસી હજાર વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ખેલવાડ કરનાર પેપર ફોડનારા મુખ્ય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. જ્યાંથી પેપર ફૂટ્યું અને જેણે ફોડ્યું ત્યાં સુધીના તમામ ભેદ ઉકેલાઈ ગયા છે. સાણંદના પ્રિન્ટિંગ પ્રેસમાં પેપર છપાયા હતા. આ પ્રિન્ટિંગ પ્રેસના હેડ કિશોર આચાર્યએ 9 લાખ રૂપિયામાં મંગેશ શિર્કે નામના વ્યક્તિને આ પેપર વેચ્યું. મંગેશે આ પેપર સિંગરવાના દીપક પટેલને આપ્યું અને દીપકે જયેશ અને દેવલ સુધી પહોંચાડ્યું. દીપક અમદાવાદના સિંગરવા ગામની હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ચલાવે છે, જ્યારે દેવલ સિંગરવાની હોસ્પિટલમાં નોકરી કરે છે. આ બંને સંપર્કમાં હતા તો મંગેશ અમદાવાદના મીઠાખડીમાં આવેલી HCG હોસ્પિટલમાં કામ કરે છે. એ પણ ખુલાસો થયો છે કે કિશોર આચાર્યએ જયેશ જ નહીં અન્ય વ્યક્તિઓને પણ પેપર આપ્યા છે. પ્રિન્ટિંગ પ્રેસમાંથી અગાઉ છપાયેલા પેપર લીક થયા છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. હવે પોલીસ પેપર ખરીદનારાઓને પકડવા માટે તપાસ કરી રહી છે. મંગેશ શિર્કેને ડિટેલ પૂછપરછ કરતા જે પ્રેસમાં આ પેપર છપાય છે એ પ્રેસના પ્રિન્ટિંગ હેડ તરીકે કામ કરતા કિશોર આચાર્યનું નામ અમને મળ્યું, જે ત્યાં સાણંદની બાજુમાં વડ ગામમાં જ રહે છે. આ ઉપરાંત એણે બીજી એક બે જગ્યાએ પણ આપ્યાનું અમને કબૂલ્યું છે, જેની તપાસ અત્યારે ચાલુ છે. શિર્કે પાસેથી અમે 7 લાખ રૂપિયા પણ રિકવર કરેલા છે. એ દીપક મહેન્દ્રભાઈ પટેલ છે, એ જે અત્યારે વોન્ટેડ આરોપી છે દેવલ પટેલ, એ પણ ત્યાં સિંગર હોસ્પિટલમાં નોકરી કરે છે. એ બંને એકબીજાના સંપર્કમાં હતા. દીપક પટેલની અમે પૂછપરછ કરી તો એણે એક મંગેશ શિર્કે, કે જે HCG મીઠાખડી હોસ્પિટલમાં MOD વિભાગમાં નોકરી કરે છે, એની પાસેથી પેપર લેવાનું અમને જણાવ્યું. અત્યારે અમે ગૌણ સેવા પસંદગી મંડળ અને પ્રિન્ટિંગ પ્રેસ વચ્ચે જે કોન્ટ્રાક્ટ થયેલો છે અને જે પ્રકારની સમજૂતીઓ થયેલ છે એનો અભ્યાસ કરી રહેલા છીએ, અને એમાં જે શરતો અને જે બોલીઓ અંદર લખેલી હશે અને જે જે જવાબદારીઓનું પાલન કરવાનું રહેતું હશે એનો અભ્યાસ કર્યા પછી જે કોઈ નીકળતું હશે એ તમામને એરેસ્ટ કરવામાં આવશે. અગાઉ પેપર ત્યાં છપાયેલા છે, એ હજુ તપાસમાં આવ્યું નથી. જો લીક થયા છે અને તપાસમાં આવશે તો એમાં પણ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે. જેમને પેપર ખરીદ્યા છે એમની સામે પણ તપાસ કરવામાં આવશે, એમને બોલાવવામાં પણ આવશે અને એમની ધરપકડ પણ કરવામાં આવશે.